18 વર્ષની વયના યુવાનોને કોરોના રસી આપવાની શરૂઆત કરવામાં આવી છે ત્યારે છોટાઉદેપુરની પુનિયાવાડ મોડેલ શાળાના સંકુલમાં જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીની ઉપસ્થિતિમાં રસીકરણ પ્રારંભ કરવામાં આવ્યો। હું સુરક્ષિત છું, મારો પરિવાર સુરક્ષિત સૂત્ર સાથે આજથી રાજ્યમાં 15-18 વર્ષની વયના યુવાઓને કોરોનાની રસી આપવાની શરૂઆત કરવામાં આવી છે ત્યારે છોટાઉદેપુરના પુનિયાવાડ ખાતે આદિજાતિ વિભાગ હેઠળની મોડેલ શાળા સંકુલમાં નિવાસ કરવાની સાથે અભ્યાસ કરતા 15-18 વર્ષના વિદ્યાર્થીની રસી આપવા માટે શાળા સંકુલમાં જ આરોગ્ય વિભાગ દ્વારા રસીકરણ કેન્દ્ર કાર્યરત કરવામાં આવ્યું છે, જે આજે જિલ્લા કલેક્ટર સ્તુતિ ચારણ અને જિલ્લા વિકાસ અધિકારી ગંગાસિંહ, જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર મહેશ ચૌધરીએ રસીકરણ કેન્દ્રની મુલાકાત લીધી હતી। કલેક્ટર સ્તુતિ ચારણે રસી મુકાવનાર વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા અને તેમનું મનોબળ વધાર્યું હતું। જિલ્લામાં 3-7 જાન્યુઆરી દરમિયાન 15-18 વર્ષના 65,000 યુવાઓને રસી આપવાનું જિલ્લા વહીવટીતંત્ર અને જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા સુચારું આયોજન કરવામાં આવ્યું છે। પુન્યાવાટ મોડેલ શાળા કેમ્પસમાં આવેલ 5 શાળાના 653 વિદ્યાર્થીઓને તબક્કાવાર રસી આપવામાં આવશે। અલરકા પઠાણ, જેડેસ ટીવી, છોટાઉદેપુર। આજે છોટાઉદેપુર જિલ્લામાં 15-18 વર્ષના બાળકો માટે કોવિડ રસીકરણની શરૂઆત થઈ છે અને આજે સમગ્ર જિલ્લામાં 150થી વધારે સેશન સાઇટ ક્રિએટ કરવામાં આવેલ છે, જેથી 15-18 વર્ષના બાળકો એ રસી લઈ શકે છે। ખાસ કરીને જે સ્કૂલ છે, બધા પ્રકારની સ્કૂલ્સ, મોડલ સ્કૂલ્સ, આશ્રમ શાળા, પ્રાઇમરી સ્કૂલ્સ કે પ્રાઇવેટ સ્કૂલ્સ, ઇવન અર્બન હેલ્થ સેન્ટર્સ, ગામડામાં પીએચસી, સીએચસી ઉપર બધી વ્યવસ્થા કરવામાં આવેલ છે। પ્રશાસનની વિનંતી છે બધા સાથે, બધા વાલીઓને, કે આપે 15-18 વર્ષના જે આપના બાળકો હોય બધાને એ રસીનો લાભ લેવા માટે અમે નમ્ર અપીલ કરી